देड़ियापाड़ा धारासभ्य चेतरभाई वसावा प्रजाना प्रश्नोना निराकरण माटे आगळ आव्या छे। देड़ियापाड़ा धारासभ्य चेतरभाई वसावाए पोताना मत विस्तारना लोकोनी लांबा समयथी पड़तर मांगणीओ वीज कर्मचारीओ द्वारा खेडूतो पासेथी पैसा पड़ाववा बाबत सहित गुजरात सरकार द्वारा आदिवासीओने अन्याय कराई रहेवाना आक्षेपो करी जो तेओनी मांगणीओ नहीं स्वीकाराय तो नर्मदा डेमनुं थर्मल पावर कब्जे करवानी अने स्टेच्यू ऑफ यूनिटी उपर हल्लाबोल करवानी चीमकी उच्चारता राजकीय मोर्चे हवे केवा प्रत्याघात पड़शे ते जोवुं रह्युं। आज रोज मारा कार्यालय पर मोटी संख्या में सरपंचश्रीओ अने आ विस्तार खेडूत मित्रों एमनी वेदना अने जीईबी थी पड़ती हालाकी मारी समक्ष रजू करी त्यारे अमे पण बधा त्यां उपस्थित हता अने अमे पोते ज्यारे आ जीईबी में आवीने जोयुं तो आ जीईबी में छेल्ला 5 वर्षथी 1029 खेतीवाड़ी कनेक्शन की अरजी पेन्डिंग है। अमे डीई ने पूछीए छीए त्यारे ग्रांट नहीं एवा जवाब मळे छे। साथे साथे फूलसर कंजाल दूथर बेबार नामगीर रींगापादर चोपड़ी वाघुमर पानखला माथासर कणजी ने वांदरी जे गामों स्टेच्यू ऑफ यूनिटी थी 5 किलोमीटर की रेन्ज में है त्या छेल्ला 1 तारीख 21 थी लाइट नहीं अने आजे 12 दिवस थयेला छे त्यारे अमने एवो जवाब मळ्यो छे के हूँ सूरत थी ए टीम ने बोलावीने जोड़ाई लेम छूँ। तेवी ज रीते आ विस्तार में ज्यारे खेतीवाड़ीनी टीसी ज्यारे बढ़ी जाए छे के कोई आकस्मिक रीते उड़ी जाए छे त्यारे 2-2, 3-3 महीना सुधी खेडूत अहींया धक्का खाय छे पछी भी योग्य जवाब नथी मळतो अने उपरथी टीसी नथी आवी केबल नथी आव्या सर्विस वायर नथी आव्या एवा वाहियात जवाबो मळे छे। अने आ विस्तार में हमणा गया वर्षे सोलर मूकी गयेला है ए सोलर में 200 फूट सुधी मोटर लटकावीने गयेला है। आ विस्तार पहाड़ी विस्तार है अने आ विस्तार में 300 फूट 350-400 फूट पाणी आवे छे त्यारे आ तमाम सोलरो पण अहीं निष्फळ गयेला है। एटले अमे कहेवा मांगीए छे के अमारुं ट्राइबलनुं बजेट अबजो रुपियामां आवे छे अमारा भारतना बंधारणनी कलम 275(1)નું बजेट पण गया वर्षे 1800 करोड़ रुपया हतुं तो ये बजेट गयु क्या कोण लई गयु ए बजेट तो घणा सब सेंटरो मांगणी छे। आ विस्तारना डीम लाइट आवे छे तो सब सेंटरनी पण मांगणी छे सरपंचो एक वर्षथी ठराव आपीने बैठा छे 70x70 मीटरनी जमीन फाड़ीने बैठा छे पछी पण ए सब सेंटरो फाड़वामां नथी आवता ग्रांट नथी एवा जवाब मळे छे। एटले अमे सरकारश्रीने जे दिल्ली अने पंजाबमां 300 યુનિટ વીજળી મુક્ત આપવામાં આવે છે અને ખેતીવાડીની વીજળી 12 કલાક દિવસે આપવામાં આવે છે તેવી રીતના અમે સરકારશ્રીમાં પણ પ્રપોઝલ મૂકવાના છે અને ગુજરાતમાં પણ ઉદ્યોગોને મફતના ભાવે જે રીતના વીજળી આપવામાં આવે છે એવી જ રીતે આમ જનતાને પણ 300 યુનિટ વીજળી મફત મળે અને ખેતીવાડીની વીજળી દિવસે 12 કલાક મળે એ અમે માંગણી કરવાના છે અને સરકારશ્રીને પણ નમ્ર અપીલ કરીએ છીએ કે એક બાજુ તમે વર્લ્ડ ક્લાસ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવો છો દેશના મોટા નર્મદા ડેમ જેવા અહીં ડેમ બનાવો છો અને અહીંથી નેરોમાં પાણી તમે લઈ જાઓ છો ત્યારે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 2 કિલોમીટર માથાસર કણજી વાંદરી પાનખલા વાઘુમર ચોપડી કંજાલ તો એ ગામોમાં પણ તમે વીજળી આપો અને અમને પણ અન્યાયમાંથી બહાર લાવો અમારી સાથે આટલો બધો ભેદભાવ કેમ આટલી બધી અસમાનતા કેમ એ હું સરકારને પૂછવા માગુ છું અને સરકારને અપીલ છે કે અમારી આ માગણી તાત્કાલિક ધોરણે થાય અને સરકારને કહેવા માગીએ છીએ અમને મજબૂર ના કરશો અમને મજબૂર કરશો તો અમે આવનાર સમયમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ ત્યાં પણ પહોંચીશું જ્યાં વીજળી ઉત્પન્ન થાય છે નર્મદા ડેમમાંથી એ થર્મલ પણ કબજે કરીશું અને જે નેર થકી નર્મદા કેનાલ થકી તમે આખા ગુજરાતમાં પાણી લઈ જાઓ છો એ કેનાલ પર પણ જઈને અમે એ કેનાલ પણ બંધ કરીશું। એટલે સરકારને વિનંતી છે કે અમને મજબૂર નહીં કરશો અને અમારા લોકો આટલા બધા પ્રશ્ન લઈને અહીં આવે છે અમારા બજેટમાંથી તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરીને આ લોકોના જે પાકો બળી રહેલા છે જે પાકો સુકાઈ રહેલા છે એમને બચાવી લો એ એક ધારાસભ્ય તરીકે જવાબદાર નાગરિક તરીકે અમે તમને અપીલ કરીએ છીએ। એટલે આ પ્રસંગે અહીં આવતા અહીંના ડી પણ અચાનક રજા પર ઉતરી ગયેલા છે સ્ટાફ પણ નથી મહેકમ નથી અહીં ટીસી પણ ઉપલબ્ધ નથી ઘણા પ્રશ્નો છે આવનાર અઠવાડિયા પછી પાછા અમે આવતા સોમવારે અહીં આવવાના છે ત્યારે તમામ પ્રશ્નોનો ઉકેલ થાય એવી અપેક્ષા રાખીએ છીએ। એટલે સાહેબ ચર્ચાએ છે કે ખેડૂતો પાસેથી ખેતીવાડી લાઇટના મીટર તેમજ ટીસી માટે હપ્તા લેવામાં આવે છે અથવા તો એમની પાસે ઉગ્રાણ કરવામાં આવે છે એ બાબતે શું કહેશો? અહીં ઘણી મોટી સંખ્યામાં ખેડૂતોએ અહીંના જે જવાબદાર
અધિકારી છે એને રજૂઆત કરી છે, જ્યારે પણ થાંભલા ઊભા થાય છે ત્યારે 1500 રૂપિયા લેવામાં આવે છે, જ્યારે લાઇન ખેંચાય ત્યારે 2000 લેવામાં આવે છે, જ્યારે મીટર મૂકવા આવે છે ત્યારે 2500 રૂપિયા એક્સ્ટ્રા લઈ જાય છે. તો એમને પૂછ્યું તો એવી કોઈ જોગવાઈ નથી, પણ માણસો લઈ જતા હશે એવો જવાબ મળ્યો છે અમને. આવનાર સમયમાં અમે એ લોકોને આવતા સોમવારે બધા સ્ટાફને અહીં લાઇન પર ઊભા રાખીને ઓળખ પરેડ કરવાના છે, અને જે પણ જેણે પણ પૈસા લીધા છે પૈસા અમે રિટર્ન ખેડૂતોને અપાવવાના છે. સાથે ખેડૂતોને તમે શું સલાહ આપવા માંગશો? ખેડૂતોને હું સલાહ આપવા માંગુ છું, આ વીજળી આપણે પૈસા આપીને ખરીદીએ છીએ એટલે કોઈએ ગભરાવવાની જરૂર નથી, આવા ખોટી રીતે કોઈએ પૈસા આપવાની જરૂર નથી. એક બાજુ ખાનગી કોર્પોરેટ ક્ષેત્રોને આ લોકો મફતના ભાવે વીજળી આપે છે, અને આપણે ઘરે 2 ગોળા બાળીએ, 1 પંખો ચલાવીએ, એમાં વિજિલન્સ સવારે 6 વાગે આવીને રેડ પાડે છે, ત્યારે આપણે બધાએ જાગવું પડશે, એમનો પણ સામનો કરવો પડશે. અને આવનાર સમયમાં જ્યારે આપણે નર્મદા થર્મલ પાવરનો કબજો લેવાનો થશે, સ્ટેચ્યુ ઉપર જઈને હલ્લાબોલ કરવાનો થશે, નર્મદા કેનાલ પર જઈને કેનાલ બંધ કરવાની ફરજ પડશે, ત્યારે બધા મારી સાથે આવજો, અમે તો આગળ રહીશું ને આગળ પહેલા ડંડા અમે ખાઈશું, પણ આ વ્યવસ્થા અમે ચલાવવાના નથી. શરૂઆત કરું તમને, આજે લગભગ 8 મહિના ઉપર થઈ ગયા કુકડદા ગામ પંચાયતનું મીટર પહેલા પૈસા ભરી દીધા, છતાં પણ મીટર મૂકાયો નથી ને અત્યારે પાછા ફરીથી પૈસા ભરાવતા છે, બરાબર? હવે બીજો પ્રશ્ન, તમે થાંભલા મૂકવા આવો તો પૈસા શેના લો છો? પૈસા તો કોઈ અહીંયા ભરી દો કોટેશન, બીજા તો કોઈ ભરી તમે ભરી છતાં પણ લે છે, ખીસી મૂકાવો તો પૈસા લે છે, મીટર મૂકાવો તો પૈસા લે છે. હવે મારી રજૂઆત કરું, મેં 3 મહિનાથી બી અરજી આપી છે મીટર માટે, મારું મીટર બળી ગયું છે તો છતાં પણ હજુ મીટર મૂકવા નથી. પછી સર્વિસ વાયર, મેં લગભગ 4 મહિના પહેલા આવ્યો તો મારે સર્વિસ વાયર તૂટી ગયેલો હતો, તો સર્વિસ વાયર માટે અમારી પાસે સર્વિસ વાયર નથી, તમારે ક્યાં લેવા જેવું? અમારા પોતાના ખર્ચે અમે સર્વિસ વાયર મૂકાવ્યો છે, તો આટલી બધી બેદાર કરી. અને તમારી પાસે સ્ટાફ નથી, અમે ગમે ત્યારે આવે કે અમારે ફોન કરીએ કે અમારે અહીંયા લાઇટ નથી તો માણસો મૂકીએ છે, તો અમારી પાસે સ્ટાફ નથી એટલે કાલે આવશે, બીજા દિવસે આવશે, અઠવાડિયા સુધી મારે લાઇટ નથી આવતી. મારા તરબૂચ અને સકરડેટી, તરબૂચ અને સકરડેટી 2 લાખ રૂપિયા નુકસાન થઈ ગયું, મને કોણ આપશે? એટલે બહુ પૈસા ને એવું કોઈ માંગણી કરે તો કાલે ની પરમ ગયો, તો મારો તો માલ બી બધો સુકાઈ ગયો ને હજી પણ ડીકી બદલી નથી. બીજો અમારા ગામ માં વચ્ચે ટાઉન માં લાઈન હતી, બરાબર, હવે ટાઉન થી અલગ કરેલી છે, ઘાટોલી માંથી જોઈન્ટ આપેલી છે, વારંવાર જવાનો તો લાઇટ વારંવાર જાય છે, દિવસમાં લગભગ 6 થી 7 વાર લાઇટ જાય છે, બરાબર, લોકો પરેશાન થઈ ગયા છે. હવે અમને ફરી પાછું ટાઉનમાં જોઈન્ટ કરી આપો એવી અમારી માંગણી છે. વાસમોની કામગીરી પૂર્ણ થઈ છે, ટાંકીને એવું બધું ટીસી મૂકવાનું લગભગ 6 મહિનાથી અમે દોડીએ છીએ, કાલે આવીએ પરમ દિવસે આવીએ, અત્યાર સુધી આવતો લોકોનો પાણીનો પ્રશ્ન છે, લોકો બૂમ પાડે છે, ને જ્યાં બોગજમાં બધી લાઈન બી વાયર જોઈન્ટ થઈ ગયા છે, પણ જે બોક્સ મૂકવાના છે એ બોક્સ નથી મૂકતા અને જોઈન્ટ નથી કરતી. હા, સબસેન્ટર આ લોકોનું સબસેન્ટર માટે 2 વર્ષથી અરજી આપેલી છે, લાઇટ ડીમ આવે છે એ વિસ્તારમાં, પછી બી જગ્યા ફાળવી આપેલી છે 70x70 મીટર, પછી બી ગ્રાન્ટ નથી, ના સરપંચ પોતે આવે છે, વીસ ધક્કાએ સરપંચે ખાધા છે, તો આટલી બધી બેદરકારી કઈ રીતે ચાલે? કબાડી માટે પહેલાં 2017માં કાગળી કરી, હા, તે વખતે એ લોકોએ કીધું કે તમારા ગામમાં લાઇન આવી નથી, લાઇન આવે ત્યારે લાઇન ખેંચી આપીશું, ને આ જોગવાઈ નહીં હોય તો તમે સોલરની જોગવાઈ આવે તો પલટાવીને તમને કરી આપીશું. 2017નું કર્યું છે તો અત્યાર સુધી કશું જ કર્યું નથી, અમને પ્રૂફો આપેલી છે એ લોકોએ. જો ભાઈ, આ 2017થી 2018-19 કરી આપ્યું, અમને આ પ્રૂફ આપી, 2017થી આજે 5 વર્ષ થઈ ગયા, 1029 અરજીઓ તમારે ત્યાં હજુ બી પેન્ડિંગ છે, ગ્રાન્ટ નથી, તો એ કારે કરવાના છે? 5 વર્ષ તો જતા રહ્યા, ને ટ્રાઇબલમાં એટલું બધું અમારું 1000 રૂપિયાનું બજેટ આવે છે, હમણાં ભારતની બંધારણના ગયા વર્ષે 1800 કરોડ રૂપિયા આવ્યા, ભારતની બંધારણના 1800 કરોડ રૂપિયા આવ્યા, તો તમે કામ અપાયરા, પૂછો સરકારને. મારું નામ એસકે વસાવા છે, જુનિયર એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું. સાહેબે જે રજૂઆત કરી છે તે પ્રમાણે અમે એમનો જલ્દી નિર્ણય આવે અને જલ્દી સોલ્વ થાય તેવી પ્રયત્ન કરીશું. સાથે જ જે એક્સેપ્ટ કરવામાં આવ્યો છે કે ખેડૂતો પાસેથી ટીસી તેમજ મીટરના ઉઘરાણો લેવામાં આવે છે, એ બાબતે શું કીધું સાહેબ? જે એવું કોઈ હોય તો અમને અહીંયા ડાયરેક્ટ ફોન કરીને કાં તો રૂબરૂમાં જાણ કરે તો અમે એમના પર એક્શન લઈશું.
કેમ કે અમને જાણ હોતી નથી ને ત્યાંથી કોઈ અજાણ્યા વ્યક્તિ એમના જોડેથી પૈસા લઈ જાય એવું કોઈ બી જગ્યાએ એવું મીટર ગોઠવવાના કે ભાઈ થાંભલા રોપવાના એવું કે રજૂઆત કરે કે પૈસા માગે તો તરત જ અમારો સંપર્ક કરો કાં તો રૂબરૂ મુલાકાત કરો તો અમે એનો એક્શન લઈશું એના પર.